હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. દરરોજ સાંજે બધાના ઘરમાં એક પ્રશ્ન છે કે રસોઈ શું બનાવી, જમવાનું શું બનાવવાનું. જો તમે એકને એક દાળ ભાત શાક રોટલી કે ખીચડી ખાઈને કંટાળી ગયા હો તો આજે હું તમારી સાથે એકદમ એક નવી રેસીપી શેર કરીશ જે દાળ ભાત શાક રોટલી ખીચડી કે પછી કોઈ પણ ચાટથી અલગ છે, નવી છે, ટેસ્ટી છે, હેલ્ધી છે અને વળી જેને ખાઈને બધાનું પેટ પણ ભરાશે. તો તમે રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. તો રેસીપી બનાવવા માટે અહીંયા મેં પેનમાં 3 મોટી ચમચી તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં એકદમ ઝીણી સમારી છે એને ઉમેરી આપણે તેલમાં 1 મિનિટ સુધી સાતળી લઈશું. અહીંયા આપણે ડુંગળીને બહુ વધારે પડતી બ્રાઉન નથી કરવાની, જસ્ટ ખાલી 1 મિનિટ સુધી આપણે સાતળવાની છે. ડુંગળી સતળાઈ જાય ત્યારબાદ અહીંયા અમે 2 મીડિયમ સાઇઝના ટમાટરને ચોપરમાં એકદમ ફાઇન ચોપ કરી લીધા છે. જો તમારે મિક્સર જારમાં એની પ્યુરી બનાવી હોય તો પ્યુરી પણ એડ કરી શકાય અને ખમણી વડે ખમણીને પણ એડ કરી શકાય. ટમેટાં અને ડુંગળી એકબીજા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી લસણની ચટણી એડ કરી છે. સાથે આપણે 1/4 ટીસ્પૂન હળદર, 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને ખાલી ગ્રેવી પૂરતું જ આપણે મીઠું ઉમેરવાનું છે. એનું રીઝન હું તમને આગળ જણાવીશ. બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરીશું. અહીંયા ટમાટર આપણે એડ કર્યા છે એટલે ટમાટામાં પાણી હોય છે તો મસાલા બિલકુલ બળશે નહીં. તો લગભગ 2 મિનિટ સુધી આપણે મસાલાને આ રીતે થવા દઈશું, જ્યાં સુધી તેલ ન છૂટું પડે ત્યાં સુધી. તો 2 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે મસાલા એકદમ સરસ સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આપણે જે આપણું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે, મેઇન સામગ્રી છે એ એડ કરીશું. તો એ છે અહીંયા આપણા સફેદ વટાણા. તો અડધો કપ સફેદ વટાણાને મેં 8 કલાક પલાળી અને 3 થી 4 વિસલ કરી લીધી છે. એમાં બાફતી વખતે મેં મીઠું નાખ્યું હતું એટલે મેં ખાલી ગ્રેવી પૂરતું જ આગળ મીઠું એડ કર્યું છે. એને એકદમ સારી રીતે મિક્સ કરશું. હવે તમે વિચારશો કે આ તો રગડો બનાવે છે તો રગડા પૂરી કે રગડા ભેળ કે બનાવવાના હશે, તો નહીં, આ એકદમ અલગ રેસીપી છે. તો રેસીપીને સ્કીપ કર્યા વગર તમે જરૂરથી જોજો. હવે આપણે એમાં પાણી ઉમેરીશું. તો ધ્યાનમાં રાખવાનું કે પાણી અહીંયા આપણે ગરમ ઉમેરવાનું છે. તો અહીંયા લગભગ મેં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે ગરમ. હવે આપણે એને કવર કરશું અને કવર કરીને લો ફ્લેમ ઉપર આપણે એને કૂક થવા દઈશું. તો ત્યારબાદ અહીંયા હું એક બીજી વાડકી લઈશ. એમાં 1 ચમચી આપણો ઘઉંનો લોટ લેવાનો છે અને 2 ચમચી જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે આપણે મિક્સ કરીશું અને એક ઘોલ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ઘઉંના લોટની સ્લરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ જે સ્લરી છે એ આપણા વટાણા જે બફાઈ છે એ ગ્રેવીમાં એડ કરવાની છે. ગ્રેવી અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ પતલી છે. તો એને થોડી થીક કરવા માટે આપણે ઘઉંના લોટની સ્લરી એડ કરીશું. ડોન્ટ વરી, ઘઉંનો લોટ એકદમ સરસ પાકી જશે. તમને બિલકુલ પણ ટેસ્ટમાં ખબર પણ નહીં પડશે કે ઘઉંનો લોટ એડ કર્યો છે. એકદમ સારી રીતે મિક્સ કરીશું અને ફરીથી આપણે કવર કરીને એને કૂક થવા દઈશું લગભગ 2 મિનિટ સુધી. તો તમારે બટેટા એડ કરવા હોય તો બાફેલા બટેટા પણ એડ કરી શકાય, પણ બટેટા મારે એડ નથી કરવા એટલે હું આ સ્લરી એડ કરી છે. હવે આપણે 2 મિનિટ બાદ ખોલીને ચેક કરશું. તો એકદમ પરફેક્ટ આપણી ગ્રેવીની કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો તમે રગડો કહી શકો છો કે વટાણાનું શાક કહી શકો છો, એ બનીને તૈયાર થઈ ગયું છે. પણ એને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં અડધી ચમચી ગરમ મસાલો, અડધું લીંબુ નીચોવશું અને ઉપરથી આપણે ફ્રેશ ધાણા ભાજી એડ કરી એકદમ સારી રીતે મિક્સ કરીશું. તમે વિચારશો કે આ શાક, આ રગડો તો સર્વ કેવી રીતે કરવાનું, ખાવાનું શાની સાથે, બરાબર? આ એકલું ખાવાથી તો પેટ નહીં ભરાશે. તો રગડાને આપણે સર્વ કેવી રીતે કરશું, શાની સાથે સર્વ કરશું? તો એનો આન્સર છે બટેટા પૌવા સાથે. તો અહીંયા મેં ઓલરેડી પૌવા જ બનાવ્યા છે, બટેટા એડ નથી કર્યા, કાંદા પૌવા બનાવ્યા છે. તો પૌવા બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ એકને એક પૌવા બધા જ ખાઈને કંટાળી ગયા હોય છે. તો આ એકદમ નવી રીતે પૌવાને સર્વ કરવાની રીત છે. એકદમ નવી ટેસ્ટી ચટપટી રેસીપી છે. બધાના ઘરમાં એકને એક પૌવા બનતા હોય છે. આપણે ભેળ પૂરી, રગડા પૂરી તો ખાતા જ હોઈએ છીએ. તો આજે આપણે રગડા પૌવા બનાવ્યા છે, જેને ખાવાથી બધાનું પેટ પણ ભરાશે, એકદમ ટેસ્ટી પણ લાગશે અને કંઈક અલગ, કંઈક નવું બધાને ઘરમાં ખાવા મળશે. તો ડીશમાં પહેલાં આપણે પૌવા સર્વ કરીશું. ઉપરથી આપણે રગડો એડ કરીશું, ડુંગળી, ટમેટાં, સેવ અને ધાણા ભાજી વડે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી, હેલ્ધી એવી નવી રેસીપી. તમે પણ એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો અને કેવું બને છે એ તમારા ફીડબેક મને કમેન્ટ કરી ચોક્કસ જણાવજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીના ગ્રુપમાં શેર કરજો. તો ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.